सुप्रभात बाळको, संत कृपा विद्यालय तरफ थी आपनु स्वागत करूँ छू। आज आपणे अंग्रेजी में नंबर शीखवाना छे। आगळ आपणे 1 થી 10 सुधीना नंबर शीखी गया। आज आपणे 1, 1, 11 नंबर शीखवानो छे। तो आपणे अहीं जोशुं बाळको के अहीं फूलोनुं जूथ छे, तो आपणे अहीं फूलोने गणशुं। 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 केटला फूल छे? 10। तो आपणे अहीं 10 नी अंदर एक फूल उमेरता 11 थशे, एटले के 1, 1, 11 आपणे अहीं जोशुं के फूल आपेला छे, तो आपणे एने गणशुं। 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 1, 1, 11। હવે છે બોલો, ઘૂંટો અને લખો। તો આપણે અહીં બોક્સમાં 11 લખેલા છે, 1, 1, 11। તો આપણે ટપકાની મદદથી ઘૂંટવાનું છે। આપણે બોલતા જાશું અને ઘૂંટતા જાશું। 1, 1, 11 1, 1, 11 1, 1, 11 1, 1, 11 આ ઘૂંટી લીધા પછી આપણે અહીં આપણી રીતે બોક્સમાં લખવાનું છે। 1, 1, 11 1, 1, 11 1, 1, 11 તો બાળકો અહીં તમારે જાતે લખી અને પૂર્ણ કરવાનું છે 11। હવે પછી છે 1, 2, 12 તો આપણે અહીં જોશું અહીં 10 ફૂલનું જૂથ છે, 10 ફૂલનું, એટલે આપણે ફરીથી ગણશું। 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 1, 1, 11 એક ફૂલ ઉમેરતા 1, 2, 12 એટલે કે આ 10નું જૂથ છે, અંદર આપણે 2 ઉમેરતા 1, 2, 12 થાય। તો આપણે અહીં ફરીથી ગણશું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 1, 1, 11, 1, 2, 12 બોલો, ઘૂંટો અને લખો। તો આપણે અહીં બોક્સમાં આપેલા 12ને 1, 2, 12ને ટપકાની મદદથી ઉપર ઘૂંટવાનું છે અને પછી નીચે આપણી રીતે લખવાનું છે। 1, 2, 12 1, 2, 12 અહીં બોક્સમાં ટપકાની મદદથી પૂર્ણ થાય છે અને હવે આપણી રીતે અહીં લખવાનું છે 1, 2, 12 તો બાળકો તમને તમારી જાતે એ લખી અને પૂર્ણ કરવાનું છે। પછી છે એક્ટિવિટી પ્રવૃત્તિ, તો આપણે અહીં જોશું સરખા મૂળાક્ષરો જોડો
અહીં મૂળાક્ષરો સરખા આપેલા છે ઉપર અને નીચે, તો આપણે અહીં ઉદાહરણમાં એમ મૂળાક્ષર સાથે એમ જોડેલું દેખાય છે, તો આપણે ઓ સામે ઓ મૂળાક્ષરને જોડીશું, પછી છે એન મૂળાક્ષરને એન સાથે જોડીશું, પછી છે ચિત્ર ઓળખી તેનો પહેલો મૂળાક્ષર સાથે જોડો. અહીં મેંગાનું ચિત્ર આપેલું છે, મેંગો એટલે કે કેરી, તો એમ ફોર મેંગો, તો ઉદાહરણમાં આપેલું છે. પછી અહીં છે નોચ, તો એન ફોર નોચ, તો એન સાથે આપણે જોડીશું. પછી છે ઓક્સ એટલે કે બળદ, તો બળદને આપણે ઓ મૂળાક્ષર સાથે જોડીશું. પછી છે બોક્સમાં આપેલા મૂળાક્ષર શોધો અને તેના ફરતે વર્તુળ કરો. અહીં મૂળાક્ષર એન અને મૂળાક્ષર ઓ બોક્સમાં આપેલા છે, તો આપણે અહીં ઉદાહરણમાં જોશું કે એન મૂળાક્ષર ફરતે ગોળ કરેલું છે. હવે આપણે ઓ મૂળાક્ષરને શોધી અને એના ફરતે ગોળ કરીશું. પછી છે હરોળમાં જુદા નંબર પર ચોકડી કરો. અહીં આપણે જોશું 12 12 12 12 11, જુદો મૂળાક્ષર 11 છે ઉદાહરણમાં આપેલું છે, તો એના ઉપર ચોકડી કરેલી છે. તો આપણે અહીં નીચે જોશું તો 1 1 11 1 2 12 1 1 11 1 1 11 1 1 11 1 1 11, તો અહીં જુદો નંબર કયો છે 1 2 12, તો એના ઉપર આપણે ચોકડી કરશું. પછી છે ચિત્ર ઓળખી બોક્સમાં તેનો પહેલો મૂળાક્ષર લખો. અહીં ઉદાહરણમાં એન ફોર નેટ, નેટ એટલે કે જાળીનું ચિત્ર આપેલું છે અને એન લખેલું છે બોક્સમાં. પછી છે આઉલ, તો ઓ ફોર આઉલ, તો આપણે અહીં ઓ મૂળાક્ષર લખીશું. પછી છે મૂન, તો એમ ફોર મૂન, તો આપણે અહીં એમ મૂળાક્ષર લખશું. પછી છે નેલ, નેલ એટલે કે નખ, એટલે આપણે અહીં એન મૂળાક્ષર લખશું. પછી અહીં આપણે આઈસ્ક્રીમના કોન આપેલા છે, તો અહીં ઉદાહરણમાં 1 2 12 12 કોન આઈસ્ક્રીમના આપેલા છે, પણ આપણે ગણશું 1 2 3 4 5 6 7 8 9 10 1 1 11 1 2 12, ઉદાહરણમાં 1 2 12 લખેલું છે. હવે નીચે આપણી રીતે આપણે ગણવાના છે, આઈસ કેન્ડીનું ચિત્ર છે, તો આપણે ગણશું 1 2 3 4 5 6 7 8 9 10 1 1 11, કેટલી આઈસ કેન્ડી છે 1 1 11, તો આપણે 1 1 11 નંબર લખશું. તો બાળકો, આ 11 અને એક્ટિવિટી પ્રવૃત્તિ તમે તમારા પાઠ્યપુસ્તકમાં લખી અને અમને ફોટો પાડીને મૂકવાનું છે. અસ્તુ.